गुजरात पर आवी रही जे फरी मोटी आफत, खेडूतो ने माछीमारो थई जजो सावधान। गुजरात पर आवी शके जे मोटी घा, बे दिवस बाद आफतना अंधान। माछीमारो खेडूतो थई जजो सावधान। वेरावर थी 998 किलोमीटर दूर अरब सागर में लो प्रेशर सर्जाय। गुजरात में हजू तो मांड चौमासु कहू छे, त्यां फरी एक वार खेडूतो पर मोटी घात आवी पड़ी छे। गुजरात में वावाझोडुं त्राटकशे एवी संभावनाओ वच्चे हवामान विभागे मोटी जानकारी आपी। अरब सागर में लो प्रेशर सर्जायुं होवानी पुष्टि थई। वेरावल थी अंदाजे 998 किलोमीटर दूर अरब सागर में लो प्रेशर सर्जायुं छे, जे आगामी एकाद दिवस में वेलमार्क लो प्रेशर में फेरवाशे। बाद में ते वधु मजबूत बनीने डिप्रेशन बनी शके छे। हवामान विभागना जणाव्या प्रमाणे अंदाजे 21 ऑक्टोबरे डिप्रेशन बनवानी संभावना छे, जो कि त्यारबाद ते वावाझोडुं बनशे के नहीं ते अंगे हवामान विभागे कोई पुष्टि नथी करी। परंतु हवामान निष्णांत अंबालाल पटेल आ सिस्टम वावाझोडुं बनशे एवी आगाही करी चुक्या छे। हवामान विभागे कह्युं कि हाल लो प्रेशर नी गति पश्चिम उत्तर पश्चिम तरफ रहेशे। अराउंड 21 तारीख, मतलब 20 तारीख रात को भी हो सकता है, 21 तारीख रात को भी हो सकता है, इसलिए हमने एग्जैक्ट अराउंड बोला है। अराउंड 21 तारीख डिप्रेशन बनने का संभावना है। तब भी हमने एक इंडिकेशन दे रहे हैं कि डिप्रेशन सो जो बड़े बड़े सीप है ना, वो वहाँ ना जाए। राजकोट में जाहिर में थयो धींगाणो, हुमलाखोर ज हुमलानो शिकार बन्यो। अदावत में बे भाईओ पर थयो जीवलेण हुमलो, त्यारे जुओ गुंडागिरीना लाइव दृश्य। राजकोट में गुंडाओ बेफाम बनी गया छे। धोळा दिवसे पण लुक्खाओ पोलिस नी धाक वगर खुल्लेआम लोको पर जीवलेण हुमलो करे छे, जेनो आ बोलतो पुरावो छे। राजकोट शहर ना करणपरा विस्तार युद्धना मैदान में फेरवाई गयो। जूनी अदावत में बे पंडिया बंधु पर केटलाक शख्सोए जीवलेण हुमलो कर्यो। धोका साथे केटलाक लोको एक दादा पर तूटी पड्या। जूनी अदावत में राजेश पंड्या अने तेनो भाई आशीष पंड्या पर त्रण शख्सोए जीवलेण हुमलो कर्यो। हुमला में माथाना भागे इजा पहुंची, जयरे हुमलाखोर ज हुमलानो शिकार थयो। राजकोट में गुंडागिरीना लाइव दृश्यो सामे आव्या छे। दृश्यो में जोई शकाय छे के एक खूणा में त्रण थी चार लोको झगड़ो करी रह्या छे, त्यारे वृद्धानो पित्तो जता ते हुमलाखोर पर पलटवार करे छे। त्यारे ज गुंडाओ दादा ने जमीन पर ढाळी तेनी पर लाकड़ीओ वडे तूटी पड़े छे। आ हुमला में एक व्यक्ति साइड में उभो हतो, तेना पर हुमलो थता ते ध्रुजवा लागे छे। तेने तुरंत बाइक पर हॉस्पिटल खसेड़वानी फरज पड़े छे। हुमलाखोरो हुमलो करवानो मुखी युवान ने बचावा दौड़े छे। सूरतनी शाक मार्केट बनी गई छे गुंडाओनी मार्केट। थयु जोरदार धींगाणू, अर्धो कलाक सुधी चालतु रह्यु ढीशुम ढीशुम। सूरतनी सूरत ने गुंडाओ बगाड़ी नाखी छे। लुक्खाओ गुंडाओ असामाजिक तत्वोए सूरत ने माथे लीधु छे। दररोज धमाल मचावी पोलिस ने पड़कार फेंके छे, त्यारे ફરી એકવાર સુરતની શાક માર્કેટ જંગનો અખાડો બની ગઈ। સુરત શહેરના પૂણા વિસ્તારમાં આવેલી સરદાર માર્કેટમાં એવું ધીંગાણું થયું કે મચી ગઈ અફરાતફરી। લોકો એવા બાખડ્યા કે આજુબાજુ સન્નાટો છવાઈ ગયો, દોડધામ મચી ગઈ। સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે। થયું એવું કે લોકો શાકભાજીના પોટલા ગોઠવી રહ્યા છે, ત્યારે એક શખ્સ તલવાર લઈને દોડતો આવે છે, જેને જોઈ લોકોએ ઘેરી લીધો। बाद में शाकभाजी ना पोटला पर सूडावी दीधो अने बोलाचाली बाद लोको तूटी पड़ा। गुंडाओए पहला तलवार साथे आवी हुमलो कर्यो, बाद में अन्य शख्सों पर हुमलो करी लोकोए एक व्यक्ति पर तूटी पड़ी ढीका पाटूनो मार मार्यो। एक धींगाणू नहीं, त्रण त्रण धींगाणा थया। जाने लोको एक बीजाना जीवना प्यासा बनी गया होय ते रीते मुक्काओनो वरसाद करी रह्या छे। कोई लाफाओ मारी रह्या छे, कोई ढीका पाटूथी हुमलो करे छे, त्यारे शाकभाजी लेवा आवेला लोकोमां दहેશત ફેલાઈ। પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી। વેરાવળનું બંદર ભળભળ સળગી ઉઠતા મચી અફરાતફરી, માછીમારો પરથી ટળી મોટી ઘાત। વેરાવળના ભીડિયા બંદર વિસ્તારમાં સામે આવ્યા ભયાનક દ્રશ્યો। બંદર વિસ્તારમાં અચાનક જ આગ ભભૂકી ઉઠતા હાહાકાર મચી ગયો। અચાનક લાગેલી આગના કારણે અફરાતફરી મચી ગઈ। આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી તેના ધુમાડા દેખાયા હતા। આગની ફાયર વિભાગને જાણ થતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો, મહામહેનતે આગ પર કાબુ મેળવ્યો। હાલ બંદર પર માછીમારોની સીઝન ચાલી રહી છે, ત્યારે આગ લાગતા માછીમારોની ચિંતા વધી હતી। આગ કાબુમાં ન આવી હોત તો હોડીઓ અને બોટને મોટું નુકસાન થઈ શક્યું હોત, પરંતુ આગ પર કાબુ મેળવાતા માછીમારોએ
રાહતનો શ્વાસ લીધો. ઓલપાડમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ, મોબાઈલ ચોરતી ટોળકી કેમેરામાં થઈ કેદ. ઓલપાડના કિમ ગામમાં ઘરમાંથી મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે. કિમ પોસ્ટ ઓફિસ રોડ પર આવેલા મકાનમાં મહિલા હાથ ફેરો કરી ગઈ. વહેલી સવારે પરિવાર સૂતો હતો ત્યારે ચોર મહિલાઓ આંટા ફેરા કરતી દેખાઈ. મકાનમાં બારી નજીક મૂકેલો મોબાઈલ લાકડી વડે ખેંચી મહિલા ફરાર થઈ ગઈ. પહેલા જયારે મહિલા ચોરી કરવા ગઈ ત્યારે તેનો હાથ મોબાઈલ સુધી ન પહોંચતા નજીકમાંથી લાકડી લઈ આવી. બાદમાં મોબાઈલ લઈ બંને મહિલા ફરાર થઈ ગઈ. મકાનની બહાર આંટા ફેરા કરતી મહિલાઓના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં હાથમાં બાળક સાથે એક મહિલા બહાર ઉભી રહે છે, જ્યારે અન્ય મહિલા મોબાઈલ ચોરીને અંજામ આપે છે. સાબરકાંઠામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો, બંધ મકાનને બનાવ્યા નિશાન. સાબરકાંઠાના રહેણાંક વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા છે. નવરાત્રીના રંગમાં પાડ્યો છે ભંગ. નવલા નોરતાનો લાભ લઈ તસ્કરોએ ઈડરના રહેણાંક વિસ્તારમાં એપિક મકાનમાં સોના ચાંદીના ઘરેણાંની ચોરી કરી ફરાર થયા. ઈડરમાં વિનોદભાઈ ભાવસારના બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ 6.5 લાખના સોના ચાંદીના ઘરેણાં અને 20,000 રોકડાની ચોરી કરી હતી. જ્યારે પાડોશીઓ ગરબાના રાસની રમઝટમાં વ્યસ્ત હતા ત્યારે ચોરોએ ત્રાટકીને ઘરની સાઈડની બારી તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો, ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટના અંગે જાણ થતા FSL સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ચોરીના વધતા જતા બનાવને ધ્યાને લેતા જિલ્લામાં પોલીસ પેટ્રોલિંગ વધે તેવી માંગ ઉઠી છે. સુરતથી મહત્વના સમાચાર, વરાછાના સવાણી રોડ પર હત્યા, હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સામાન્ય બોલાચાલીમાં યુવકની હત્યા, બોથર પદાર્થના ઘા ઝીકી યુવકની હત્યા કરવામાં આવી છે. ઇજાગ્રસ્ત યુવકનું સારવાર દરમિયાન મોત થયું છે. પોલીસે 3 પૈકી 1 આરોપીની ધરપકડ કરી લીધી છે. સુરતના માંડવીના લોકો પરથી ટળ્યો છે મોટો ખતરો, લોકોનો જીવનો દુશ્મન પાંજરેપુરા. સુરતના માંડવીના લોકો પરથી મોટી ઘાટ ટળી ગઈ છે. માંડવીના લોકોના જીવ બચી ગયા છે, કેમ કે આ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી દીપડાએ દહેશત ફેલાવી હતી. દીપડાના ડરથી લોકોની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. ત્યારે વન વિભાગની 2 દિવસની મહેનત બાદ દીપડો પાંજરેપુર આવ્યો છે. માંડવીના સાલૈયા ગામે સતત બીજા દિવસે દીપડો પાંજરેપુર આવ્યો. વહેલી સવારે વન વિભાગના પાંજરામાં વધુ એક દીપડો પાંજરેપુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. દિલીપ ચૌધરીના ખેતરમાંથી કદાવર દીપડો પાંજરેપુરાતા લોકોમાં ડર ઘટ્યો, પરંતુ હજુ આ વિસ્તારમાં દીપડાનો આતંક ઓછો થયો નથી. 2000ની નોટો બદલાવવા માટે RBI ઓફિસ બહાર લાઈનો ખૂટી જ નથી રહી, ત્યારે મહિલાઓએ કેવા કેવા બહાના કાઢ્યા તે જુઓ. અમદાવાદમાં 2000ની નોટો બદલવા માટે 3 દિવસથી લાઈનો ખૂટી નથી રહી. અમદાવાદમાં 2000ની નોટ બદલવા માટે 3 દિવસથી જ આ પ્રકારે લોકોની લાંબી લાઈન લાગે છે. RBI ઓફિસની બહાર લોકોની લાંબી કતારના દ્રશ્યો જોવા મળે છે. 2000થી વધુ નોટ જમા કરાવવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા દસ્તાવેજો જમા કરાવવા જરૂરી છે. ત્યારે મહીસાગર, મહેસાણા, રાજકોટથી લોકો નોટ બદલવા આવી રહ્યા છે. કોઈ 4,000 તો કોઈ 1.5 લાખ રૂપિયા બદલવા આવ્યો. પણ આટલા મોડે મોડે કેમ લોકો પાસેથી નીકળી રહી છે નોટ, તે અંગેના કારણો જાણી તમારી હસી રોકાશે નહીં. કોઈ ભૂલી ગયું તો કોઈની દિવાળી સફાઈમાંથી નોટ નીકળી, કોઈ વિદેશથી અત્યારે આવ્યું તો અમુક લોકો સાચું ભૂલી ગયા કે કમિશન માટે લાઈનમાં ઉભા રહ્યા છીએ. કેટલાક મોટા માથાના નાણાં બદલવા આવ્યા હોવાનું પણ કહ્યું. અંકલેશ્વરમાંથી નકલી માર્કશીટના કૌભાંડનો પર્દાફાશ થયો. ભરૂચના અંકલેશ્વર GIDC માં ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. બાતમીના આધારે પોલીસે નકલી માર્કશીટ બનાવતા 2 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ 45 નકલી માર્કશીટ બનાવી હતી, જેમાં ITIની 42 અને SSCની 2 માર્કશીટ બનાવી હતી. પોલીસે સજ્જન ઇન્ડિયાના કર્મચારીઓ સહિત આરોપીના 3 દિવસના રિમાન્ડ મેળવીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તપાસમાં સામે આવ્યું છે કે લાલ કલરની નકલી માર્કશીટ છાપતા હતા. નકલી માર્કશીટ 5-10 હજાર રૂપિયામાં વેચતા હતા, જ્યારે અન્ય રૂપિયા 5-50 હજારમાં માર્કશીટ વેચતા હતા. છેલ્લા 5 વર્ષથી નકલીનો અસલી ખેલ ચાલતો હતો. બહારનું પેકિંગ વાળું ઘી ખાતા હોય તો સાવધાન થઈ જજો. બનાસકાંઠાના ઘીમાં ગાલમેલનો પર્દાફાશ થયો છે. જો તમે બહારનું ઘી ખરીદીને ખાઈ રહ્યા છો તો ઘી નહીં, પરંતુ તમે તમારા પેટમાં ઝેર નાખી રહ્યા છો. તમે જે ઘીનો ઉપયોગ કરો છો તે તમારા આરોગ્યનું દુશ્મન છે. અમદાવાદ, રાજકોટ, આણંદ બાદ હવે બનાસકાંઠામાં ઘીમાં ગાલમેલનો પર્દાફાશ થયો છે. તહેવારો સમયે જ લોકોના જીવનને જોખમમાં નાખતા લોકો પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દવાઈ બોલાવી.
સોનમ બ્રાન્ડનું વેજફેડ ઘીના 116 ડબ્બા 500 ગ્રામના કર્યા સીલ. ચડોતર નજીક હાઈવે ઉપરથી સોનમ વેજફેડ ઘીના ડબ્બા ફૂડ વિભાગે સેમ્પલ લઈ માલને સીલ કરી દીધો. ડબ્બા પર પેકેજિંગ અને એક્સપાયરી ડેટ પણ ન હોવાથી ફૂડ વિભાગે શંકાસ્પદ જથ્થો સીલ કર્યો. ઘીની કુલ કિંમત 13,900 રૂપિયા અને 58 લીટર કુલ જથ્થો ઝડપી પાડ્યો. ચડોતર નજીક હાઈવે ઉપરથી સોનમ વેજફેડ ઘીના ડબ્બા જપ્ત કરાતા ઘીના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ચોમાસાની વિદાય સાથે જ સુરેન્દ્રનગરમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. પાણી નહીં મળતા મહિલાઓએ કર્યું હલ્લાબોલ. હજુ તો ચોમાસાની વિદાય જ થઈ છે ત્યાં સુરેન્દ્રનગરમાં પાણીનો પુકાર ઉઠવા લાગ્યો છે. સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ છલોછલ છતાં વોર્ડ નંબર 1 લોકો પાણી વગર તરસ્યા છે. વોર્ડ નંબર 1 રહીશોનું પાણી ન મળતા રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરના ઓમનગર વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હોવાથી રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હાલ પાલિકા દ્વારા રહીશોને જે પાણી આપવામાં આવે છે તે પાણી ગંદુ અને વાસવાળું આવે છે. પાલિકામાં પાણીની સમસ્યાને લઈ વારંવાર રજૂઆત કરવામાં આવે છે છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે લોકોએ રોડ પર ઉતરી આગામી સમયમાં ચોખ્ખું પાણી આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આસમાને પહોંચેલા ટામેટાના ભાવ તળિયે પહોંચતા ખેડૂતોને આવ્યો છે રડવાનો વારો. થોડા દિવસ પહેલા લાલ ચોળ ટામેટાના ભાવ લાલ લાલ થઈ જતા ગૃહિણીઓને રડવાનો વારો આવ્યો હતો. હવે મોંઘાદાટ બનેલા ટામેટા સોંગા થઈ જતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. થોડા સમય પહેલા ટામેટાના ભાવ આસમાને પહોંચ્યા હતા જ્યાં ટામેટાના ભાવ 250 રૂપિયા કિલો વેચાતા હતા. પરંતુ હાલની પરિસ્થિતિ વિપરીત થઈ ગઈ છે. હાલના સમયના ટામેટાના ભાવ ગગડી પડતા 2 રૂપિયા કિલો ટામેટા લેવા કોઈ તૈયાર નથી. ત્યારે સાબરકાંઠાના ખેડૂતોએ કરેલો શાકભાજીનો ખર્ચ પણ માથે પડ્યો છે. ટામેટા પાછળ ખેડૂતોએ કરેલો છોડનો ખર્ચ, દવા, ખાતરનો ખર્ચ અને મજૂરીનો ખર્ચ પણ નીકળે તેમ નથી. એટલે હાલ માર્કેટમાં પણ ટામેટાનો ભરાવો થઈ ગયો છે તો વેપારીઓને ત્યાં પણ ટામેટાનો ભરાવો થયો છે. એટલે ટામેટા રોડ પર નાખવાની ફરજ પડી છે. ગોંડલયાર્ડ મગફળીની મબલખ આવકથી છલકાયું, ખેડૂતોની મહેનત ફળી. રાજ્યમાં ખરીફ પાકની લણણી લગભગ પૂર્ણ થઈ છે અને વિવિધ માર્કેટ યાર્ડમાં પાક પહોંચી રહ્યો છે, જેમાં ગોંડલ માર્કેટ યાર્ડ કપાસ, ઘઉં, અડદ, સોયાબીનથી લઈ મગફળી જેવા પાકોથી છલકાઈ રહ્યું છે. યાર્ડમાં સૌથી વધુ મગફળી અને સોયાબીનની આવક થઈ રહી છે. જણસોની આવકથી યાર્ડમાં પગ મૂકવાની પણ જગ્યા નથી. આ વર્ષે સારા વરસાદને કારણે સોયાબીનની આવક મોટા પ્રમાણમાં થઈ છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં સોયાબીનની આવક 30,000 કટ્ટા થઈ છે, જ્યારે મગફળીમાં 45,000 ગુણીની આવક થઈ છે. મગફળીના મણના ભાવ 900-1400 સુધીના બોલાયા છે, જ્યારે સોયાબીનના હરાજીમાં 20 કિલોના ભાવ 700-900 સુધીના બોલાયા હતા. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પહોંચી રહ્યા છે. સારા ભાવ મળતા ખેડૂતોની ખુશીઓનો પાર નથી. હાલ ગોંડલ યાર્ડમાં ટુકડા ઘઉંની 1140 બોરી, કપાસની 3,562 બોરી, ધાણાની 3,570, લાલ ડુંગળીની 6,100 બોરીની આવક થઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે, સફેદ સંકટથી વધી છે મુશ્કેલી. ગીર સોમનાથ જિલ્લામાં કપાસના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગીર ગઢડા સુત્રાપાડામાં કપાસનું મોટા પાયે ઉત્પાદન થયું છે, જોકે કપાસમાં રોગ આવવાને કારણે ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. સામાન્ય રીતે કપાસ 4-5 મહિના સતત ઉત્પાદન આપે છે, પણ ચાલુ વર્ષે ગીરમાં આવું નહીં થાય. રોગ આવવાને કારણે કપાસ વહેલો પૂર્ણ થઈ જશે, તો બીજી તરફ કપાસના પૂરતા ભાવ ન મળતા હોવાનો પણ ખેડૂતોમાં કકળાટ છે. ડોળાસા સબયાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે, પણ ખેડૂતોના મતે ચાલુ વર્ષે કપાસના ભાવ બહુ ઓછા મળી રહ્યા છે. એક મણ કપાસના 1200-1500 રૂપિયા ભાવ મળી રહ્યા છે. એક વીઘામાં કપાસનું ઉત્પાદન લેવામાં ખેડૂતોને બિયારણ, ખાતર, દવા, મજૂરી સહિત 12-15 હજારનો ખર્ચ આવે છે, જેની સામે બજારમાં ઓછા ભાવ મળતા ખેડૂતો નિરાશ છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને ઉત્પાદન ખર્ચ પણ માથે પડી રહ્યો છે. સરકાર બમણી આવક કરવા ઈચ્છતી હોય તો 2000નો ભાવ હોવો જોઈએ. બીજી તરફ વેપારીઓ અને માર્કેટ સત્તાધીશોનું કહેવું છે કે હાલ ભેજનું પ્રમાણ વધુ હોવાથી પૂરતા ભાવ નથી મળતા. દિવાળી બાદ કપાસમાં ભેજનું પ્રમાણ ઓછું થશે અને નિકાસ થશે, એટલે ભાવમાં પણ વધારો થઈ શકે છે. હીરા ઉદ્યોગમાં મંદીના ભણકારા વચ્ચે કોંગ્રેસે રત્ન કલાકારોની જાણી વેદના, અમિત ચાવડાએ ઘસ્યા હીરા. હીરા ઉદ્યોગ ફરી એકવાર મંદીમાં સપડાયો છે. રત્ન કલાકારોની દિવાળી બગડવાની છે. હીરા ઉદ્યોગને કોરોનામાં પણ નુકસાન પહોંચ્યું છે.
ત્યારે લોકસભાની ચૂંટણીમાં રત્નકલાકારોના મત અંકે કરવા કોંગ્રેસે એક્શન પ્લાન બનાવ્યો. કોંગ્રેસ અમદાવાદમાં રત્નકલાકારો વચ્ચે પહોંચી છે. વિધાનસભામાં વિપક્ષ નેતા અમિત ચાવડાએ અમદાવાદમાં હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો સાથે મુલાકાત કરી. હાલ હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે અમિત ચાવડાએ કારખાનેદારો અને કારીગરો સાથે પણ મુલાકાત કરી અને તેમની સ્થિતિ જાણી. સાથે જ હીરા કારીગરો સાથે હીરા પર કામ પણ કર્યું. અમિત ચાવડાએ રાજ્ય સરકાર પાસે સ્પેશિયલ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. સાથે જ રત્ન કલાકાર નિગમ જાહેર કરવાની પણ માંગ કરી. બાગેશ્વર ધામના પંડિત બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી ગુજરાતમાં છે ત્યારે અંબાજીમાં માઇન્સની મુલાકાત લીધી. હિન્દુ રાષ્ટ્રના નિર્માણ માટે કર્યો હુંકાર. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં બાગેશ્વર ધામના પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીજીની ત્રિદિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજા અને છેલ્લા દિવસે પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીજીએ સનાતન ધર્મ હિન્દુ રાષ્ટ્રને લઈ મોટી જાહેરાત કરી. ધીરેન્દ્ર શાસ્ત્રીએ પોતાના શબ્દોમાં કહ્યું, તમે સાથ આપો, આપણે સાથે મળીને હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ કરીશું. તેમણે કહ્યું કે સનાતન ધર્મ સૂર્ય અને ચંદ્ર છે, મરી જજો પણ ભૂલથી પણ મજબ તરફ ન જાઓ. કથાના અંતે ધીરેન્દ્ર શાસ્ત્રીએ હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાત કરતા કહ્યું કે જ્યાં સુધી ચારે વર્ણ એક નહીં થાય ત્યાં સુધી આપણું ભારત હિન્દુ રાષ્ટ્ર નહીં બને. બીજી તરફ અંબાજી ખાતે આવેલા બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજે માઇન્સની મુલાકાત લીધી. અંબાજી માર્બલ ઉદ્યોગથી સમગ્ર વિશ્વમાં જાણીતું છે. અંબાજીમાં 28 જેટલી માર્બલની ખાણો પણ આવેલી છે. ત્યારે ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજે અંબાજી નજીક અરવલ્લી પર્વતમાળાની વચ્ચે આવેલી માર્બલ ખાણની મુલાકાત લીધી. અંબાજીની સૌથી જાણીતી DK ત્રિવેદી ખાણ પર જઈને તેમનું નિરીક્ષણ પણ કર્યું. પહાડી વિસ્તારમાં કઈ રીતે પથ્થર નીકળે છે તેનું નિરીક્ષણ કર્યું. ખાણ પર આવેલા નીલમાતા મંદિરના ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજે દર્શન કર્યા હતા. બાબા બાગેશ્વર પોરબંદરની મુલાકાતે છે. સાંદીપની વિદ્યાનિકેતનમાં પહોંચ્યા ધીરેન્દ્ર શાસ્ત્રી. બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીએ ભગવાનના કર્યા દર્શન. બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી રામચરિત માનસ પાઠમાં હાજરી આપી રમેશભાઈ ઉજા સાથે બાબા ચર્ચા કરશે. રમેશભાઈ ઉજા સાથે બાબાએ ચર્ચા કરી હોવાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. પોરબંદર પહોંચ્યા હતા ધીરેન્દ્ર શાસ્ત્રી અને ત્યાં આગળ તેઓ રામચરિત માનસમાં હાજર રહ્યા હતા, જે પાઠમાં હાજરી આપતા અનેક અનુયાયીઓ જોવા મળ્યા છે.